बनासकांठा जिल्लानी जीवादोरी समान सीपू डेम आ वखते पीवाना पाणीने लई ધાનેરા દાંતીવાડા તેમજ ડીસા તાલુકાના કેટલાક ગામોને મુશ્કેલીમાં મૂકે તેમ લાગે છે। ઉનાળા ઋતુની શરૂઆત થઈ ગઈ છે, જેની સાથે સરહદ પર આવેલા ગામોમાં પીવાના પાણીની સમસ્યાથી પણ શરૂઆત થઈ ગઈ છે। બનાસકાંઠા જિલ્લાના મુખ્ય બે જળાશય જેમાં દાંતીવાડા તેમજ સીપુ ડેમ, દાંતીવાડા જળાશયનું પાણી પાટણ જિલ્લાને મળે છે, તો આ તરફ બનાસકાંઠા જિલ્લાના ગામડામાં પીવાના પાણી માટે રામબાણ સમાન સીપુ ડેમ આ વખતે પીવાના પાણીને લઈ લોકોને રોવડાવે તેમ છે। સીપુ જળાશય આમ તો ચોમાસા ઋતુ દરમિયાન વરસાદી પાણીના સંગ્રહ થકી સિંચાઈની સાથે વર્ષના 12 માસ સુધી પીવાનું પાણી અંદાજિત 100 ગામોને પૂરું પાડે છે। જો કે ગત ચોમાસા ઋતુ દરમિયાન વરસાદ સારો ના પડવાથી સીપુ જળાશયમાં પાણીની આવક ઓછી નોંધાઈ હતી અને વર્ષ દરમિયાન સીપુ જળાશયમાંથી લાખો લીટર પાણી અલગ અલગ ગામો તેમજ ધાનેરા શહેરને આપવામાં આવતું હોય છે, જેના કારણે ઉનાળા ઋતુની શરૂઆત થતાં જ સીપુ ડેમ ખાલી થઈ ગયો છે। સીપુ ડેમમાં માત્ર હવે 2% જેટલું પાણી રહ્યું છે। પાણીની પરિસ્થિતિ નહીવત પ્રમાણમાં થતાં આવનારા ઉનાળાના દિવસોમાં પીવાના પાણીને લઈ વિકટ સમસ્યા ઊભી થવા જઈ રહી છે। ધાનેરા તાલુકાના ગામડાઓ છેલ્લા 10 વર્ષથી પાણીની સમસ્યા સાથે હેરાન થઈ રહ્યા છે। જો કે પીવાના પાણી માટે સીપુ જળાશય ઉપયોગી બનતો હતો, પરંતુ ચાલુ વર્ષ દરમિયાન સીપુ ડેમનું તળિયું દેખાતા પાણીને લઈ ધાનેરા તાલુકાની પ્રજા ચિંતામાં મુકાઈ છે। ધાનેરા તાલુકાના ખેડૂતોની વર્ષો વર્ષની રજૂઆત સરકાર તેમજ સરકારી તંત્ર સાંભળે એ જરૂરી બની જાય છે। પીવાના પાણીને લઈ હવે જાગૃત બનવાની જરૂર છે। ખેતર હોય કે ઘર, વરસાદી પાણીના એક એક ટીમ્પાની બચત કરવી હવે જરૂરી બની જાય છે। જો આ રીતે જ જળાશયના પાણી ખૂટી જશે તો પાણીને લઈ આવનારો સમય આકરો આવે તેમ છે। તારીખમાં ધાનેરા તાલુકામાં પાણીની મહત્વની સમસ્યા છે। હાલ પીવાના પાણી માટે સમસ્યા ઊભી થઈ ગઈ છે આ વર્ષની અંદર। હાલ સીપુ ડેમની અંદર 2% અંદાજે પાણી રહ્યું છે, એટલે પીવાના પાણી માટે પણ ક્યાંક ખેડૂતને બીજે ફોફા મારવા પડે એવી સમસ્યા થઈ છે। એટલા માટે ખેડૂત અને જનતા બધી જાગૃત થશે અને પાણીનું નિરાકરણ લાવશે તો કોક એનો મેળ પડશે। એના માટે પાણી આપણે સંગરવું, વરસાદનું પાણી સંગરવું અથવા પાણી ન બેફડવું, એના માટે તકેદારી રાખવી જોઈએ અને વરસાદના પાણીની તકેદારી અને જનતાને પણ જાગૃત થવું જોઈએ, સરકારને પણ જાગૃત થવું જોઈએ કે ખેડૂતની ચિંતા કરે। હાલ પાણીની બરોબરની સમસ્યા છે, તળમાં તો પાણી છે જ નહીં। હાલ નવા નવા રોજના રિંગો ચાલુ છે, બોરો બનાવીએ છીએ પણ કોઈ તળમાં પાણી મળતા નથી। ધાનેરા દાંતીવાડા તાલુકો પૂરતી પાણીની સમસ્યા છે, એ માટે જાગૃત થવું એ આપણી જરૂરી છે। ગામડામાં કદાચ સીપુનું પાણી બંધ થઈ જાય તો શું સ્થિતિ? હાલની સ્થિતિ પ્રમાણે એવું લાગે છે કદાચ ગામડામાં સીપુનું પાણી પીવાનું બંધ થઈ જાય તો પીવાના પાણી માટેની ફોફા પડે એવું લાગે છે। એ માટે આપણે તકેદારી રાખવી જરૂરી છે, સરકાર શ્રીને પણ એના માટે કંઈક અગાઉ પગલાં ભરે એવું નિવેદન છે। ધાનેરા તાલુકામાં પીવાના પાણીને ગંભીરતાપૂર્વક લઈ ધાનેરા વહીવટીતંત્ર કામે લાગ્યું છે। પાણી પુરવઠા વિભાગના અધિકારી સાથે ટેલિફોનિક માહિતી લેતા તેમણે જણાવ્યું હતું કે આગામી 1 મે સુધી સીપુ ડેમમાંથી પાણી મળી શકે તેમ છે। આ સિવાય વધુ બોરવેલ બનાવવા માટેની કામગીરી પણ હાથ ધરાઈ છે। ધાનેરા તાલુકા સિવાય અન્ય તાલુકાની પ્રજાને પીવાના પાણીને લઈ હેરાન ના થવું પડે એ દિશામાં તંત્ર કામે લાગ્યું છે।